हेलो विद्यार्थी मित्रों, लेक्चर नंबर 15 घन अवस्था 14 लेक्चर सुधी नो काम तमे बराबर करेलु हशे एवं मानीने आपणे आगळ वधीए छे। ओके, चोपड़ी नो एक एक्जाम्पल छे अने ए छे कोयडो 1.3। चोपड़ी में आ दाखलो गणीने आपेलो छे, परंतु चोपड़ीनी मेथड करता थोड़ो फेर करीने दाखलो बनावुं छुं। मने एवुं लागे छे के आ मेथड वधु सारी छे, एटला माटे प्रश्न ए छे। एक तत्वनी रचना अंतःकेंद्रित समघनीय छे, कोशनी धार नी लंबाई आपेली छे, तत्वनी घनता आपेली छे अने तत्वना 208 ग्राम में केटला परमाणु हशे। हवे आपणे प्रश्न पूछेलो छे कि तत्वना 208 ग्राम में केटला परमाणु हशे। आपणे खबर छे कि मोल एटले शुं, मोल बराबर वजन छेद मां परमाणु भार। जो अणु आपेलो होय तो वजन छेद मां अणु भार आवे। आपणे वजन शोधी नाखीए, दाखला तरीके हुं 208 ग्राम वजन छे मारी पासे, तो आ जग्याए हुं मूकी दईश 208 ग्राम वजन। जो मने तत्वनो परमाणु भार मळे, जो मने तत्वनो परमाणु भार मळे तो कोण मळी जाय, मोल मळी जाय। आपणने खबर छे के 1 मोल बराबर शुं, 6.022 × 10⁻²⁷ परमाणु। तो पहला मोल सुधी नाखीए तो 1 मोल बराबर 6.022 × 10⁻²⁷ परमाणु। तो अहीं जे सुधीए एटला बराबर केटला, ए रीते दाखलो गणी शकाय। पण एवुं करवा माटे मारी पासे परमाणु भार होवो जरूरी छे। तो मारी पासे परमाणु भार छे नहीं, तो अहीं एम ए शुं छे, तत्वनो परमाणु भार छे। तो सौथी पहेला आपणे एम ने शोधी काढीए, एम शोधी काढीए એ પરમાણુ ભાર મળશે, એની કિંમત અહીં મૂકી દઈએ એટલે મોલ મળે, અને જે કિંમત મોલ મળે એને 6.022 × 10⁻²⁷ વડે ગુણીએ તો આપણને જવાબ પ્રાપ્ત થાય, બરાબર। તો સૌથી પહેલા આપણે એમ ગણીશું, તો એમ બરાબર શું બને, ડી ગુણ્યા એ ક્યુબ ઇન્ટુ એન એ અને છેદમાં છે। અહીંયા 208 ગ્રામની અંદર કેટલા પરમાણુઓ છે એવું શોધવાનું। અહીંયા આ એન એની કિંમત આપેલી છે, એ 6.022 × 10⁻²⁷ છે, એ તો મૂકવાની આવશે જ, ત્યારે એ શેને માટે ઉપયોગ કરીએ છે, મોલ શોધવા માટે, બરાબર। આ શોધવા માટે કામ કરીશું, આની પરથી મોલ શોધવાના છે એટલા માટે। હવે જુઓ ડી ની કિંમત કેટલી આપેલી છે, તો દાખલો ગણતી વખતે મેં એક મેથડ બતાવી હતી કે સૂત્ર મૂકો, સૂત્રની બાજુમાં જે જે આપેલું છે એનું લિસ્ટ બનાવો, તો ડી આપેલું છે, તો ડી બરાબર કેટલા છે, 7.2 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ એ ક્યુબ એ એટલે કે ધારની લંબાઈ, ધારની લંબાઈ કેટલી છે, 288 પિકોમીટર બરાબર 288 × 10⁻²⁰ સેન્ટીમીટર, બરાબર। કેમ આવું કર્યું, અહીંયા જે ઘનતા છે એનો એકમ છે સેન્ટીમીટર ક્યુબ, તો આપણે પણ સેન્ટીમીટર જ જોઈએ, તો એટલા માટે પિકોમીટર ને સેન્ટીમીટર માં ફેરવવા હોય તો 1 પિકોમીટર બરાબર 10⁻³ સેન્ટીમીટર એને વડે ગુણી નાખ્યા, એન એ બરાબર 6.022 × 10⁻²⁰ ઝેડ। હવે ઝેડ બરાબર કિંમત કેટલી આવે, તો તમે સમજો પદાર્થ કયા પ્રકારનો છે, બીસીસી પ્રકાર એટલે કે સ્ફટિક, બીસીસી પ્રકારનો છે, ધેરફોર ઝેડ બરાબર 2। આ યાદ રાખવું પડે, એફસીસી હોય તો 4 આવે, બીસીસી હોય તો 2 આવે, બરાબર। સીએસસીએલ ટાઈપનો રત્ન હોય તો 1 આવે, મેં અગાઉના લેક્ચરમાં તમને શીખવાડેલું છે। તો એમ બરાબર ડી ની વેલ્યુ 7.2 એ ક્યુબ 288 × 10⁻²⁰ એનો ક્યુબ ઇન્ટુ 6.022 × 10⁻²⁰ છેદમાં ઝેડ, ઝેડ બરાબર 2 કિંમત આવી, એમ કીધો 2, ધેરફોર એમ બરાબર 51.81 આ શું આવ્યું, યુ એ પરમાણુ ભાર આવ્યો, આ છે
परमाणु भार। हवे आपने किंमत क्या गणवानी छे, अहींया सुधी आई जईए आपने, तो अहींया गणी लईए छे आपने के वजन आपेलू छे परमाणु भार शोधी नाख्यो, तो मोल बराबर वजन, वजन केटलू छे 208 ग्राम, એટલે અહીંયા લખો છો 208 ગ્રામ છેદમાં પરમાણુ ભાર કેટલો આવ્યો 51.81 ગ્રામ પ્રતિ મોલ, ધેરફોર મોલ બરાબર કિંમત છે 4.0146 આટલા મોલ આવ્યા। હવે આપણને પૂછ્યું છે પરમાણુઓની સંખ્યા, तो परमाणुओं की संख्या बराबर मोल गुणिया 6.022 इंटू 10^23 बराबर 4.0146 इंटू 6.022 इंटू 10^23 ने बराबर जी आवे जवाब मुक्यो छे, एने उतारी लेजो। कोयडो 1.5 सिल्वर सीसीपी लेटिस रचे छे, तेना स्फटिकना एक्सरे किरणों नो अभ्यास दर्शावे छे के एकम कोशनी धारनी लंबाई 408.6 पिकोमीटर छे, सिल्वरनी घनता गणो। तो आ वक्त आपने घनता शोधवानी आवी, गया दाखला में शुं हतुं, घनता तमने आपेली नहोती, तो सूत्र आपणी पासे छे डी बराबर जेड एम ए छेद में ए क्यूब अने एन ए। जेड बराबर शुं, तो अहीं तमे जुओ सीसीपी रचना होय का तो एफसीसी रचना छे, तो जेड बराबर लखवानुं शुं के सीसीपी रचना छे माटे जेड बराबर केटला आवे 4, बीसीसी माटे 2 आवे। एम एटले परमाणीय दळ, एजी नुं परमाणीय दळ आपेलुं छे 107.9, तो 107.9 युनिफाइड मास, ए बराबर आपेलुं छे 408 पिकोमीटर। जो घनता शोधवानी आवेली होय तो पिकोमीटर ने सेंटीमीटर में फेरी लेवाना, तो 408.6 गुण्या 10^-10 सेंटीमीटर, આ છે એવોગેડ્રો આંક 6.022 ઇન્ટુ 10^23। બસ બીજું કંઈ કરવાનું છે નહીં, હવે કિંમત મૂકી દેવાની છે, ઝેડ ની કિંમત આવી ગઈ 4, એમ ની કિંમત આપણી પાસે છે 107.9, એ ક્યુબ છે 408.6 ઇન્ટુ 10^-10 એનો ક્યુબ ગુણ્યા 6.022 ઇન્ટુ 10^23। હવે એક બીજી વાત કહી દઉં, અહીંયા તો તમારો જે જવાબ આવશે ડી બરાબર છે 10.5 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ, હવે એન્ટ્રન્સ માટે એક્ઝામ માટે કરવાનું હોય તમારી પાસે આ એક્ઝામ્પલ આપેલું છે અને 4 ઓપ્શન આપેલા છે, ઓપ્શનમાંથી સિલેક્શન કરવાનું છે, તો તમે સિમ્પલ વિચારો કે આ દાખલાને ગણવા કેવી રીતે છે બરાબર, તો તમે આવું કામ કરી શકો છો, આ 408.6 છે એની જગ્યાએ તમારે આંકડો આવો રાખવાનો, આ પોઈન્ટ અહીંયા લઈ આવવાનો, એટલે શું થાય 4.08, તો 10^-, કેટલા થશે અહીંયા 8, અને એનો ક્યુબ થઈ જશે બરાબર, પોઈન્ટ અહીંયા આવશે એટલે -8 થઈ જાય, તો અહીંયા 4 જ આંકડો છે એવું માની લો, તો 4 × 4 × 4 બરાબર 4 × 16 × 4 = 64, એટલે અહીંયા નીચે છેદમાં 64 આવે એવી ખબર પડી જાય, આ છે 10^-24 ઘાત આવી જાય, અને માત્ર 6 જ રાખવાના, અહીંયા 10^23 રાખો, આ જે 4 છે એને એમને એમ રાખો, ગુણ્યા 10.81 છે એટલે લગભગ 108 આવે, તો અહીંયા આવ્યા 108, તમે છેદ ઉડાડવા જશો તો લગભગ આની કિંમત આ રીતે આવી જશે બરાબર, આ -24 છે અહીંયા 23 છે એટલે 10^-1 આવે, તો ફટાફટ તમે છેદ ઉડાડીને કામ કરી શકો છો અને જવાબ તમારો આવી જશે આ રીતે બરાબર। પણ જો આપણી એક્ઝામમાં 2 માર્કનો દાખલો પૂછેલો છે તો સિમ્પલ તમારી પાસે કેલ્સી હશે તો ગણવાના છો,
પણ જ્યારે કેલ્સી નથી અને ગણવાનું આવે તો તે સંજોગોમાં આવી શોર્ટ પદ્ધતિ અપનાવીને જે નજીકનો જવાબ મળતો હોય એને તમારે જવાબમાં લઈ લેવાનો. લખી લો ચાલો. ટેક્સ્ટબુક નો છે ગણ દાખલો છે 1.70 બરાબર 2.7 10^-2 કિલોગ્રામ પ્રતિ મોલર મોલર દળ ધરાવતું મોલર દળ ધરાવતું એટલે કે કેપિટલ એમ ની કિંમત તમને આપેલી છે. એક તત્વ ઘન એકમ કોષની રચના કરે છે તેની ધારની લંબાઈ આપેલી છે ઘનતા આપેલી છે તો કોષની પ્રકૃતિ કેવી હશે? પ્રકૃતિ કેવી હશે એટલે શું? તે બીસીસી પ્રકારનો છે અંતઃકેન્દ્રિત પ્રકારનો છે સાદો ઘન એટલે કે પ્રિમિટિવ ઘન એ પ્રકારનો છે એ તમને પ્રશ્ન પૂછેલો છે એટલે કે તમારે ઝેડ શોધવાનું છે બરાબર. આ મેં લખ્યું છે એનો ઉપયોગ કેવી રીતે થાય છે આ દાખલામાં કરવો તો કેવી રીતે આવે એ પછી સમજાવું છું. તો આપણે ઝેડ શોધવાનું છે એટલે પ્રકૃતિ કઈ છે તે ઝેડ શોધવું છે તો શું કરીશું અહીંયા ઝેડ બરાબર ડી ઇન્ટુ એ ક્યુબ ઇન્ટુ એન એ અપોન કેપિટલ એ. કઈ કઈ વસ્તુ આપણને આપેલી છે? ડી આપેલું છે તો લિસ્ટ તો બનાવી દેવાનું બાજુમાં તેવજ પાડવાની એવી. ડી બરાબર આપેલું છે 2.7 ઇન્ટુ 10^-3 અને એકમ છે કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ બરાબર. પછી એ કિંમત આપી છે એ બરાબર કેટલા છે 405 પિકોમીટર બરાબર. હવે પિકોમીટર છે આ તો માત્ર મીટર ક્યુબ છે તો આ પીકો ચાલી શકે નહીં એટલે મીટરમાં કન્વર્ટ કરવો પડે. તો બરાબર 405 ગુણ્યા 10^-12 પિકોમીટર સોરી મીટર થઈ જશે હવે બરાબર. ત્યાર પછી એન એ એન એ બરાબર શું આવે 6.022 10^23 એમ એટલે પરમાણ્વીય દળ પરમાણ્વીય દળ એમ મોલર દળ આપેલું છે 2.7 10^-2 કિલોગ્રામ પ્રતિ મોલ. આ બધી કિંમતો આમાં મૂકશો તો ઝેડ બરાબર 4 આવે છે બરાબર. મેં ગણીને મૂકેલો છે તમારે કિંમત મૂકવાની અને ઝેડ શોધશો એટલે કિંમત તમારે 4 આવશે. તો જવાબ શું લખાય? ઝેડ બરાબર 4 છે માટે ઘનની પ્રકૃતિ એફસીસી પ્રકારની છે બરાબર. આ આપણો જવાબ આવી ગયો આ દાખલા માટે જવાબ. હવે મેં આ કઈ જુદું કામ કરેલું છે ઘનની રચના એફસીસી પ્રકારની છે તો એફસીસી પ્રકારની જે રચના છે એફસીસી પ્રકારની રચના એ ક્યાં જોવા મળે? એનએસીએલ માં જોવા મળે કેસીએલ માં જોવા મળે બરાબર NH4Cl માં પણ જોવા મળે NH4Cl માં જોવા મળે. તો તમને માનો કે આ જ દાખલો એમસીક્યુ તરીકે પૂછેલો છે બરાબર. આપણને એવી ખબર હોવી જોઈએ કે આ હોય તો ઝેડ બરાબર 1 આવે આ હોય તો ઝેડ બરાબર 2 આવે આ હોય તો તેમાં ઝેડ બરાબર 4 આવે બરાબર. હવે તમને આ દાખલો પૂછ્યો છે ચોપડીનો જ દાખલો પણ તેને એમસીક્યુ માં કન્વર્ટ કરી નાખે કેવી રીતે? તો કોષની પ્રકૃતિ કેવી હશે એવો પ્રશ્ન આપ્યું છે તમને. એવું પૂછે તો તે ઘન એકમ કોષ કયો હશે અથવા કયા પ્રકારનો હશે કયા પ્રકારનો હશે પછી એક ઓપ્શન આપેલો હોય NaCl પછી આમાંથી કોઈ ક્યાંક એક બે આપી દે આમાં ટોટલ 4 ઓપ્શન બનાવવાના છે એક આ આપે અને બાકીના 3 આટલામાંથી ક્યાંક સિલેક્ટ કરી નાખે બરાબર. તો એ રીતે એક એમસીક્યુ બને. સારું કોઈક વખત આ જ દાખલો પૂછેલો છે કે જેમાં આપણો જે ઝેડ છે એ અહીંયા 4 જવાબ આવ્યો છે. માનો કે ઝેડ બરાબર 4 નથી પણ અહીંયા 4 ઝેડ બરાબર તમારો જવાબ આવે છે 2 બરાબર. તો ફરી પાછા એમસીક્યુ તમને પૂછે કે તો તે પદાર્થ કયા પ્રકારનો હશે અથવા તે કયો પદાર્થ હોઈ શકે તો ઝેડ બરાબર 2 છે તો એક ઓપ્શન આમાંથી આપેલો હશે અને બાકીના જે 3 ઓપ્શન છે એ આમાંથી સિલેક્ટ કરશે તો પણ તમારો જવાબ થઈ જાય. ટૂંકમાં આનો ઉપયોગ કરીને અને આનો ઉપયોગ કરીને તમને એમસીક્યુ પૂછી શકે પણ તેનો સાચો જવાબ તમે ત્યારે આપી શકો જ્યારે આ વસ્તુ તમને બરાબર મળ્યો હોય. મેં અગાઉના લેક્ચરમાં અત્યારે યાદ નથી કયા નંબરના લેક્ચરમાં પણ આ માહિતી આપેલી છે કે ઝેડ બરાબર કિંમત કેટલી આવે દરેક સ્ટ્રક્ચર બનાવ્યા હતા NaCl નું સ્ટ્રક્ચર સમજાવ્યું હતું CHCl નું સ્ટ્રક્ચર સમજાવ્યું હતું CaF2 નું સ્ટ્રક્ચર સમજાવ્યું છે
ZNS નું સ્ટ્રક્ચર પણ સમજાયેલું છે, હીરો એની રચના કેવી છે એ સ્ટ્રક્ચર પણ મેં તમને સમજાયેલું છે, તો એને ચેક કરી લેવાનું. આ જે દાખલો છે એ તો અહીંયા આપણો પૂરો થઈ ગયો, આટલા સુધી આવી ગયો, પરંતુ એને કન્વર્ટ કેવી રીતે કરી શકાય એ પણ તમને દાખલાની સમજ આપી. હવે નોંધ કરી લો, ટેક્સ્ટબુક નો સ્વાધ્યાયનો દાખલો નંબર 1.25. જો NaCl ને 10⁻³ મોલ પરસેન્ટ SrCl2 વડે ડોપ કરવામાં આવ્યો હોય તો ધન આયનના અવકાશની સાંદ્રતા કેટલી? બરાબર, ડોપ કરવો એટલે શું? NaCl ની અંદર SrCl2 ને ઉમેરવું. આપણને એવી ખબર છે કે NaCl હોય એમાં Na+ Cl- Na+ Cl- હોય, ફરી અહીંયા માઇનસ પ્લસ, ફરી માઇનસ પ્લસ હોય, ફરી પ્લસ માઇનસ, પ્લસ માઇનસ, ફરી માઇનસ પ્લસ, માઇનસ પ્લસ, આ રીતે હોય. હવે તેની અંદર ઉમેરીએ છીએ SrCl2, Sr ની સંયોજકતા કેટલી? 2+. એક Sr2+ આવે તો બે Na+ નીકળી જાય, કેમ કે આની સંયોજકતા 2+ છે. એટલે માનો કે એક Na+ અહીંયાથી નીકળી ગયો અને એક Na+ અહીંયાથી નીકળી ગયો. એવું જરૂરી નથી કે આ બે જગ્યાએ મેં આવું કર્યું એટલે, આ બે જગ્યાથી કાઢી નાખો તો પણ ચાલે, આ બે જગ્યાથી કાઢી નાખો તો પણ ચાલે. બરાબર, તો આ બે સ્થાન જતા રહે અને તેની જગ્યાએ પણ આવી જાય Sr2+, એટલે આ બે Na+ નીકળી ગયા, આ જગ્યા કોણ બની ગયું? Sr2+ આવું બન્યું. હવે Sr2+ બને તો આ જે જગ્યા છે એ ખાલી પડી, તો NaCl ની અંદર SrCl2 નું ડોપિંગ કરવામાં આવે અથવા ડોપ કરવામાં આવે તો એક Na+ ની જગ્યાએ Sr2+ ગોઠવાય અને એક જે જગ્યા છે એ ખાલી પડે. ટૂંકમાં જેટલા SrCl2 આવે એટલી ખાલી જગ્યા પડે, જેટલા SrCl2 આવે એટલી ખાલી જગ્યાની સાંદ્રતા અથવા છિદ્રની સાંદ્રતા છે એવું કહેવામાં આવે. ઓકે, હવે આગળ જુઓ શું લખ્યું છે. 10⁻³ મોલ પરસેન્ટ SrCl2 નું ડોપિંગ કરવામાં આવે છે, એટલે કે જો 100 મોલ NaCl હોય તો 10⁻³ મોલ SrCl2 નું ડોપિંગ થાય. તો આપણી પાસે 1 મોલ હોય તો કેટલું ડોપિંગ થાય? તો 1 × 10⁻³ છેદમાં 100 બરાબર 1 × 10⁻⁵ મોલ SrCl2 નું ડોપિંગ. આ તો મોલ આવ્યા, ધેરફોર SrCl2 ના અણુઓની સંખ્યા બરાબર શું થાય? 10⁻⁵ × 6.022 × 10⁻²³ બરાબર 6.022 × 10⁻². આમાં બાકી જાગલા રહ્યા આટલા, આટલા SrCl2 ના અણુ દાખલ થાય. હવે આપણને ખબર છે એક SrCl2 નો અણુ આવે તો એક છિદ્ર ઉત્પન્ન થાય, તો લખીશું અહીંયા જેટલા Sr2+ દાખલ થાય તેટલી છિદ્રોની સાંદ્રતા અથવા તેટલી જગ્યા ખાલી પડે. આ દાખલાને આપણે માનો કે ચેન્જ કરીએ છીએ, તો કોઈક વાર પૂછેલો છે, એક વાર તો 10⁻³ ની જગ્યાએ 10⁻⁴ મોલ એડ કરેલા હોય તેવું પણ ચાલે. આ જ પ્રકારનું એક્ઝામ્પલ તમને આવું પૂછી દીધું હોય કે AgCl ની અંદર CdCl2 નું ડોપિંગ કરવામાં આવે છે, તો જ્યાં NaCl લખેલું છે ત્યાં AgCl આપે, જ્યાં SrCl2 આપેલું છે ત્યાં CdCl2 આપે, તો પણ દાખલો થઈ જાય. 10⁻³ છે એની જગ્યાએ 10⁻² મૂકે, 10⁻⁴ મૂકે,
10^-5 મૂકે, કંઈ પણ મૂકી શકે. તો દાખલામાં ગભરાવાનું નહીં. તમે જે દાખલો ગણીને ગયા છો એના જેવી મેથડનો બીજો એક્ઝામ્પલ આવે તો આસાનીથી કરતા આવડતો હોવો જોઈએ. એટલે દાખલાને ગોખવા માટે પ્રયત્ન કરવાનો નહીં, દાખલો શું કહે છે એને સમજ લેવાની. ઓકે, એક બીજી વસ્તુ આમાં શીખવાડું છું. માનો કે અહીંયા NaCl માં તમે SrCl2 ઉમેરો છે એવું કહ્યું છે, પણ તમને એવું કે SrCl2 નહીં પણ AlCl3 નું ડોપિંગ કરીએ છે એવો તમને પ્રશ્ન પૂછેલો છે, તો શું કરવાનું? તો AlCl3 માં એલ્યુમિનિયમ નો ઓક્સિડેશન આ કેટલો છે? 3+. એટલે કે NaCl ની અંદર AlCl3 ને દાખલ કરો તો Al નો ઓક્સિડેશન આ કેટલો છે? 3+. એટલે 3+ હોવાના કારણે 3 Na+ દૂર થઈ જાય. તો માનો કે અહીંયા એક Na+ હતો જ આપણી પાસે, એક Na+ અહીંયાથી ગયો, એક Na+ અહીંયાથી છે, એક Na+ અહીંયાથી છે. તો આ એક ગયો, આ બીજો ગયો અને આ ત્રીજો ગયો, આમાંથી કોઈક એક જગ્યાએ એલ્યુમિનિયમ આવી ગયો. માનો કે Al3+ આ જગ્યાએ આવે તો એક Al3+ આવે, 3 Na+ નીકળી જાય, એમાં એક જગ્યાએ Al3+ ગોઠવાય અને બે છિદ્રો ખાલી પડે. તો દાખલો આ દાખલો આ છે. માની લો અહીંયા SrCl2 ની જગ્યાએ AlCl3 વાપરેલું છે, તો કરવું શું પડે? આટલા સુધી તો ગણવાનું, પણ અહીંયા કેવું હતું? એક SrCl2 આવે તો એક છિદ્ર ખાલી જાય, એક છિદ્ર પડે, ખાલી પડે. તો અહીં શું લખવાનું? એક AlCl3 વડે NaCl માં બે છિદ્રો ઉત્પન્ન થાય. ટૂંકમાં જેટલા AlCl3 આવે એના કરતા બમણા છિદ્રો ઉત્પન્ન થાય. પડી ખબર? નોંધ કરી લો. ચાલો એક પોઈન્ટ 21 સાધ્યાનો દાખલો છે. ગોલ્ડ પરમાણુ ત્રિજ્યા આપેલી છે. ફલક કેન્દ્રિત એકમ કોષમાં સ્ફટિકીકરણ પામે છે. કોષની ધારની લંબાઈ કેટલી? હવે કોષની ધારની લંબાઈ શોધવાની હોય તો અગાઉના લેક્ચરમાં આપણે એક વાર શીખવાડ્યું હતું કે તમારે યાદ રાખવાનું કે FCC માટે એ બરાબર શું આવે? 2√2R. BCC હોય તો શું આવે? એ બરાબર 4/√3R. સાદો ઘન હોય તો એ બરાબર 2R. શીખવાડ્યું છે ને? ઓકે, ધ્યાન આપજો અહીંયા. તો આ કિંમત મારી પાસે છે, તો ત્રિજ્યા તમને આપેલી છે, બીજું કઈ વિચારવાનું છે જ નહીં. 2√2 અને આર ની કિંમત કેટલી છે? 0.144 નેનોમીટર બરાબર 400 ને 0.407 નેનોમીટર બરાબર. તો ધારની લંબાઈ કેટલી થાય? આટલી થાય. કોઈક વાર તમને આ નેનોમીટરની જગ્યાએ તમને પૂછે તો એની ધારની લંબાઈ કેટલા મીટર એવું પૂછે, કેટલા સેન્ટીમીટર એવું પૂછે, કેટલા એંગસ્ટ્રોમ એવું પૂછે. તો ધ્યાન આપી લેવાનું કે 1 એંગસ્ટ્રોમ બરાબર 10⁻¹⁸ સેન્ટીમીટર, નેનોમીટર એટલે કે 10⁻⁹ મીટર થાય. પછી એ પ્રમાણે તેને તમારે કન્વર્ટ કરવા પડે બરાબર. બાકી ના પૂછાય. સ્વાધ્યાયનો એક્ઝામ્પલ છે 1.24. એલ્યુમિનિયમ સમઘનીય સમૃદ્ધ સંકુલિત રચનામાં સ્ફટિકીકરણ પામે છે. તેની ધાતુય ત્રિજ્યા 125 પિકોમીટર છે. તો બે વસ્તુ પૂછી રહી છે, ધારની લંબાઈ કેટલી અને બીજું છે એલ્યુમિનિયમના 1 cm³ના કદમાં કેટલા એકમ કોષો હોય. પહેલી વાત તો અહીંયા એ છે, સમઘનીય સમૃદ્ધ સંકુલિત રચના એટલે શું બરાબર? સમઘનીય સમૃદ્ધ સંકુલિત રચના એનો મતલબ છે ક્યુબિક ક્લોઝ પેક સ્ટ્રક્ચર એટલે કે CCP રચના, અથવા તેને તમે FCC રચના કહો તો પણ ચાલે બરાબર. હવે તમને શું પૂછેલું છે? ધાતુની ત્રિજ્યા આપેલી છે અને ધારની લંબાઈ કેટલી? તો તમને ખબર છે કે FCC માટે ધારની લંબાઈ A બરાબર શું આવે? 2√2R આપણને ખબર છે જ. તો ત્રિજ્યા આપણી પાસે છે
आर दी किंमत मुकी दो, टू रूट टू एक सौ ने पचीस पिकोमीटर बराबर एनी किंमत आवशे 354 એટલે લખ્યું ગુણ્યાગર 354 પિકોમીટર, તો એ બરાબર આ કિંમત આવી ગઈ, આ કિંમત કઈ આવી ગઈ, ધારની લંબાઈ. હવે બીજું શું પૂછ્યું છે આપણને, એલ્યુમિનિયમના 1 સેન્ટીમીટર ક્યુબ કદમાં કેટલા એકમ કોષ હોય. હવે કેટલા એકમ કોષ હોય તો પહેલા તો આ કદ જોઈએ આપણે, ધારની લંબાઈ આપણને આપેલી છે બરાબર, તો એકમ કોષનું કદ બરાબર શું થાય, એ ક્યુબ થાય, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ધાર એ છે એટલે એ ગુણ્યા એ ગુણ્યા એ આ કિંમત આવે. તો આટલા બરાબર અહીંયા શું મુકાશે, 354 પિકોમીટર એનો ક્યુબ આવે. 354 પિકોમીટર છે તો આપણે આવું કરીશું, 354 ઇન્ટુ 10^-10 સેન્ટીમીટર ક્યુબ આવું થાય. હવે 354 છે એની જગ્યાએ આપણે 3.54 કરી નાખીએ તો આટલા બરાબર શું થાય, 3.54 ઇન્ટુ 10^-8 આવું ક્યુબ થઈ ગયો. તો આપણને કામ સરળ થઈ જાય તો આટલા બરાબર 4.436 ઇન્ટુ 10^-23 આમ તો આવું આવે, આવું આવશે, અહીંયા 24 આવે બરાબર, આટલા સેન્ટીમીટર ક્યુબ, આટલા બરાબર એક પોઈન્ટ અહીંયા લઈ લો તો 4.436 ઇન્ટુ 10^-23 સેન્ટીમીટર ક્યુબ. તો સિમ્પલ વસ્તુ થઈ ગઈ, આ કદ કોનું આવ્યું, એકમ કોષનું, તો 4.436 અને આપણે એપ્રોક્સિમેટલી લખી શકીએ 4.4 તો પણ ચાલે, આ તો અપૂરું રાખીએ ચલો, ઇન્ટુ 10^-23 સેન્ટીમીટર ક્યુબ બરાબર એક એકમ કોષ, ધેરફોર 1 સેન્ટીમીટર ક્યુબ બરાબર કેટલા એકમ કોષ, તો 1/4 4.436 ઇન્ટુ 10^-23 બરાબર 0.2254 ઇન્ટુ 10^23 બરાબર પોઈન્ટ અહીંયા હટાવી દો 2.254 × 10^22 એકમ કોષ. નિકલ ઓક્સાઇડ ને Ni 0.98, ઓક્સિજન 1.0. કોઈક વાર અહીંયા 1.0 એવું લખીને આપેલું ના હોય, માત્ર આટલું જ હોય, Ni 0.98 ઓક્સિજન એટલું આપે તો પણ ચાલે. સૂત્ર આપેલું છે કેટલો અંશ Ni2+ અને Ni+3 તરીકે અસ્તિત્વ ધરાવે. હવે સમજો, જ્યારે તમને એવું પૂછેલું હોય કે Ni2+ અને Ni3+ બંને તરીકે અસ્તિત્વ ધરાવે છે, એનો મતલબ એવો થયો કે અહીંયા જે Ni ની કિંમત આપેલી છે, જેમાં 0.98 આપેલા છે, એ પૂરેપૂરા પરસેન્ટ નથી Ni2+ ના, એ નથી પૂરેપૂરા પરસેન્ટ Ni3+ ના. તો આપણે ધારણા કરી લઈએ છે કે સૂત્ર શું આપેલું છે, Ni 0.98 ઓક્સિજન બરાબર, આ 1.0 છે. તો ધારો કે Ni2+ નું મૂલ્ય બરાબર x છે, ધેરફોર Ni3+ બરાબર આ જે કિંમત છે 0.98, એમાંથી x ને બાદ કરી નાખો તો આટલી કિંમત Ni3+ ની આવે, 0.98 કિંમત
એમાં બે બાબત છે, ni2+ પણ છે અને ni3+ પણ છે. આપણે ni2+ ની કિંમત x ધારી તો આમાંથી x ને બાદ કરી નાખો તો બાકીનો ભાગ કોને બન્યો? ni3+. હવે આ 1.0 છે એને 1 ગણી લેવાનો, આને લખતો નથી, મનમાં સમજવાનું કે ત્યાં 1 છે. હવે સૂત્ર શું બને? એટલે કે દે આ તેનું નવું સૂત્ર આ રીતે બને કે ni 2 પ્લસ જેની કિંમત છે x, ત્યારબાદ છે ni 3 પ્લસ એની કિંમત કેટલી છે? 0.98 ઓક્સિજન. અને આ જે છે એ ઓક્સિજન છે અને ઓક્સિજન ઓક્સિડેશન આ કેટલો ગણવાનો? માઇનસ 2. તો આ જેમ 2 પ્લસ મૂક્યા આ 3 પ્લસ મૂક્યા એમ ઓક્સિજનની સંયોજકતા માઇનસ 2 છે, એ આપણે અહીંયા મૂકી દીધી. હવે આની પર કોઈ પણ જાતનો વિજભાર નથી, કોઈ પણ જાતનો વિજભાર નથી, એનો મતલબ એવો થયો કે આ આખા સંયોજનનો ઓક્સિડેશન આંક શૂન્ય છે. તો આપણે એક કામ કરી લઈએ કે x કૌંસમાં ni2+ વત્તા 0.98 માઇનસ x, અહીંયા લખું છું ni3+ વત્તા O2 માઇનસ બરાબર કુલ ઓક્સિડેશન આંક, કુલ ઓક્સિડેશન આંક. તો આ લખું છું અહીંયા x ni, એનો ઓક્સિડેશન આંક કેટલો છે? 2 પ્લસ, એટલે મૂક્યા મેં 2 પ્લસ પ્લસ 0.98 માઇનસ x, આ કિંમત કેટલી છે? પ્લસ 3. નિકલ હવે મૂકવાની જરૂર છે નહીં, માત્ર તેનો ઓક્સિડેશન આંક મૂક્યો. વત્તા ઓક્સિજનની સંખ્યા કેટલી? 1, એટલે લખ્યો 1 કૌંસમાં ઓક્સિડેશન આંક માઇનસ 2. અને કુલ ઓક્સિડેશન આંક, કુલ ઓક્સિડેશન આંક એટલે આ સંયોજનમાં અહીંયા જે આપેલું હોય તે કંઈ નથી આપ્યું, માટે અમે મૂકી દીધું અહીંયા 0. તો ધેરફોર અહીં કિંમત કેટલી આવશે? 2x પ્લસ, આ બેને ગુણાકાર કરો, 8 તારીખ 24 વધી પડી 2, 9 તારીખ 27 ને 2 29, આટલા થશે માઇનસ 3x માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ 0. આમાંથી આ કિંમત બાદ કરો એટલે શું આવશે? ધેરફોર માઇનસ x, આ ના કિંમત લો એટલે પ્લસ 0.94 ઇઝ ઇક્વલ ટુ 0. ધેરફોર માઇનસ x ઇઝ ઇક્વલ ટુ માઇનસ 94. ધેરફોર x ઇઝ ઇક્વલ ટુ 0.94. તો x ની કિંમત આવી આપણી પાસે 0.94. x બરાબર 0.94 છે, ધેરફોર ni2+ બરાબર 0.94, કેમ કે ni2+ ની કિંમત આપણે ધારી હતી x અને x ની કિંમત મળી 0.94, માટે ni2+ નું મૂલ્ય મૂક્યું આપણે 0.94. હવે મૂળ નિકલ કેટલું છે? 0.98. તેવું કહેવાય કે 0.98 નિકલમાં 0.94 ni2 પ્લસ છે. ધેરફોર 100 હોય તો કેટલું હોય? પર્સેન્ટેજ છે ને, અંશ શોધવાનો છે, કેટલું તરીકે અસ્તિત્વ ધરાવે છે માટે. તો અહીંયા 100 ગુણ્યા 0.94 છેદમાં 0.98 ઇઝ ઇક્વલ ટુ 95.9% ઇઝ એપ્રોક્સિમેટલી 96% આ કોણ આવ્યું? ni2 પ્લસ. હવે ni2 પ્લસ બરાબર 96%, ધેરફોર ni3 પ્લસ બરાબર 100-96 બરાબર 4%. આ દાખલાને ઘણી વખતે આ રીતે પણ ગણાય છે કે આ 0.98 છે તો તે શું કરે? તને 100 વડે ગુણી નાખે. તો આને જો 100 વડે ગુણી નાખો તો શું બને? ni 98 o 100. એમ કરીને પણ દાખલો ગણવો હોય તો ગણી શકાય.
बराबर, पर पाछळथी आ जेम 100 वडे गुण्या तो 100 वडे भागवाना भूली जईए, एटला माटे मे ए मेथड अपनावी नथी, आने आ रीते ज राख्युं छे, कंई अघरू छे नहीं, सिंपल मैथमेटिक्स छे, केमिस्ट्री केवाय खरुं, पण सादुं गणित ज त्यां काम करे छे। आ जेम Ni0.98 ऑक्सिजन एवो दाखलो मूक्यो छे, पण आवा घणा बधा दाखला बने, दाखला तरीके तमने आवुं आप्युं होय के Fe0.96 ऑक्सिजन तेमां Fe2+ Fe3+ ની કિંમત કેટલી એવો પ્રશ્ન પૂછે, તમને કોઈ પર આવો પૂછે Mn0.95 ઓક્સિજન તો તેની અંદર Mn2+ Mn3+ કેટલા છે એવો પ્રશ્ન પણ પૂછાય, તો આ જુદા જુદા પ્રકારના દાખલા પૂછી શકાય છે એનું ધ્યાન રાખવાનું। આ તો એક ઉદાહરણ છે, પણ આ દાખલો છે ને બરાબર પાકો કરી લેવાનો, તો આના જેવું બીજું ઉદાહરણ આપણને સરળતાથી આવે, ઓકે નોટ કરી લો। ચાલો સ્વાધ્યાય 1.16 નીચેનામાંથી કઈ લેટીસને સૌથી વધુ સંકુલન ક્ષમતા હશે, આ તમને ખબર છે સાદો ઘન એની સંકુલન ક્ષમતા કેટલી આવે તો કે 52.4% બરાબર, અહીંયા કેટલા આવે અંતઃકેન્દ્રિતમાં 68% આવે ને કેટલા આવે 74%। કોઈક વાર તમને ચડતો ક્રમ પૂછેલો હોય તો આના કરતા આ મોટું આના કરતા આ મોટું, ઉતરતો ક્રમ પૂછ્યો હોય તો આના કરતા આ નાનું આના કરતા આ નાનું, સિમ્પલ વસ્તુ છે। 1.15 નો સ્વાધ્યાયનો જે દાખલો છે એવા દાખલા મેં અગાઉ જે લગભગ 2020 વાળું જે મૂક્યું છે એ 20 દાખલાની અંદર આ પ્રકારના આપ નહીં આના જેવા ઘણા બધા પ્રશ્નો મેં કરાવડાયેલા છે, એટલે એકવાર નજર કરી લેજો એની જાતે આવડી જશે બરાબર। અહીંયા એમ અને એન નો ઉપયોગ કર્યો છે, આપણે એક્સ અને વાય અથવા એ અને બી અથવા પી અને ક્યુ એ રીતે ઉપયોગ કરેલો છે, આવડી જશે। એક સંયોજન ષટકોણીય સમૃદ્ધ સંકુલન રચના બનાવે છે, 0.5 મોલમાં છિદ્રોની કુલ સંખ્યા કેટલી, આ પૈકીના કેટલા છિદ્રો સમચતુષ્ફલકીય છે, આપણને એ ખબર છે કે સંકુલિત રચના જે પરમાણુ બનાવતો હોય એની સંખ્યા જો એન હોય તો ટી છિદ્રોની સંખ્યા 2n હોય અને ઓ છિદ્રોની સંખ્યા કેટલી આવે એન, ફરીવાર સંકુલિત રચના જે પરમાણુ બનાવતો હોય એ પરમાણુની સંખ્યા 1 હોય તો ઓ છિદ્રની સંખ્યા 1 અને ટી છિદ્રની સંખ્યા તેના કરતા બમણી એટલે કે 2 હોય બરાબર। તો સંકુલિત રચનાની અંદર કેટલા પરમાણુ છે આપણને ખબર હોવી જોઈએ, હવે આપણને કેટલા આપેલા છે 0.5 મોલ આપેલા છે બરાબર, તો 0.5 મોલ ગુણ્યા 6.022 ઇન્ટુ 10^23 કણ પ્રતિ મોલ આટલા પરમાણુ પ્રતિ મોલ અને ગુણી નાખવામાં આવે તો આ બેનો ગુણાકાર આવે, તો ગુણાકાર કેટલો આવશે 3.011 ઇન્ટુ 10^23 પરમાણુ, આટલા પરમાણુઓ આપણી પાસે છે, જેટલા પરમાણુઓ હોય તેટલા ઓ છિદ્ર અને તેના કરતા બમણા ટી છિદ્ર, તો ધેરફોર અહીં લખ્યું છે નોંધ કે જેટલા પરમાણુઓ હોય તેટલા ઓ છિદ્ર એટલે શું અષ્ટફલકીય છિદ્ર, તો આની કિંમત કેટલી આવી ગઈ 3.011 ઇન્ટુ 10^23 તથા તેનાથી બમણા ટી છિદ્રો હોય, તેનાથી બમણા એટલે કેટલા થયા 2×3.011 ઇન્ટુ 10^23 બરાબર, એને ગુણી નાખો તો શું આવે 6.022 ઇન્ટુ 10^23, એટલે કુલ પૂછેલા છે તો કુલ છિદ્રો એનો સરવાળો કરો, આ બંનેમાં 10^23 કોમન નીકળી જાય અને બેનો સરવાળો થઈ જાય તો 9.033 ઇન્ટુ 10^23 આ શું થયું કુલ છિદ્રો બરાબર, તો કુલ છિદ્રોની અંદરથી
આટલા ઓ છિદ્ર છે અને એમાંથી આટલા ટી છિદ્ર છે બરાબર. કોઈક વાર તમને પર્સન્ટેજ પૂછે કે કુલ છિદ્રમાંથી આના પર્સન્ટેજ કેટલા આના પર્સન્ટેજ કેટલા, તો આટલા છિદ્ર હોય. ફરી વાર સમજો, તમને જો પર્સન્ટ પૂછેલા હોય તો ગણાય કેવી રીતે, કે કુલ આટલા છિદ્રો હોય તો ઓ છિદ્રની સંખ્યા આટલી, તો સો એ કેટલા, તો તમને આના પર્સન્ટેજ મળે. જે જવાબ આવે એને સો માંથી બાદ કરો તો તમને ટી છિદ્રની કિંમત મળે. એવું પૂછ્યું નથી પણ પૂછી તો ગમે તે શકે. એટલે સ્વાધ્યાયનો પ્રશ્ન છે 1.18, CU2O માં કોપર અને ઓક્સિજનનો ગુણોત્તર 2:1 કરતા ઓછો છે, સમજાવો કે આ પદાર્થ પી પ્રકારનો છે. હવે તમે સમજો, અહીંયા જે CU2O આપેલું છે, CU2O એમાં CU નો ઓક્સિડેશન આંક શું આવે, +1 આવે અને O નો ઓક્સિડેશન આંક -1 આવે. આવું જ્યારે હોય તો આનો ગુણોત્તર કેટલો છે, 2:1 આવું આપેલું છે. પણ તમને પૂછેલું છે, અહીં કહેલું છે કે ગુણોત્તર 2:1 કરતા ઓછો છે. 2:1 કરતા ઓછો હોય તો આવી શક્યતા છે, કાં તો ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય, કાં તો કોપરનું પ્રમાણ અહીંયા જે 2 છે એ ઓછું હોય. ઓક્સિજનનું પ્રમાણ છે તે ઓછું નહીં હોય. તો તમને થાય કે એવું કેવી રીતે કહેવાય કે ઓક્સિજનનું પ્રમાણ ઓછું નહીં હોય, તો કે ઓક્સિજન 1 કરતા વધારે ઋણ ઓક્સિડેશન અવસ્થા ધરાવતું નથી. પેરોક્સાઇડ છે, પરંતુ અહીંયા પેરોક્સાઇડમાં તો રચના આ પ્રકારની આવે, તો સંયોજનમાં એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી, માટે એના વિશે વિચારવાનું નહીં. હવે જે કોપર છે, તો કોપરની 2 ઓક્સિડેશન અવસ્થા છે. કોપરની ઓક્સિડેશન અવસ્થા 2 છે, 2 એટલે +2 નહીં, 2 જુદી જુદી છે. એમાં Cu+1 અને Cu2+ આ 2 પ્રકારની ઓક્સિડેશન અવસ્થા કોપરની જોવા મળે. હવે અહીંયા ઓક્સિડેશન અવસ્થા કેટલી છે, +1, તો કદાચ એવું બને કે +1 માંથી કેટલાક +1 +2 માં રૂપાંતર પામ્યા હોય, અથવા એવું કહીશું કે મારી પાસે Cu+1 છે, ફરી Cu+1 છે અને O -2 છે. હવે આ જે Cu2+ છે એ એન્ટર થાય, આ Cu2+ દાખલ થાય અને એમાંથી આ 2 Cu2+ નીકળી જાય. તો માનો કે આ Cu+ નીકળી ગયો, આ ખાલી જગ્યા પડી, આ Cu+ નીકળી ગયો, એની જગ્યાએ ખાલી જગ્યા પડી, એની જગ્યાએ આવી ગયો Cu2+. તો વીજભારનો જે 2+ હતો એ તો જળવાઈ રહ્યો, પણ અહીંયાથી Cu+ નીકળી જવાના કારણે આ છિદ્રની ઉપર વીજભાર કેટલો આવી ગયો, +. અને આ રીતે ધનભારિત છિદ્ર બનતું હોવાને કારણે તે પી પ્રકારનો અર્ધવાહક છે એવું કહેવામાં આવે, અથવા પી પ્રકારનો પદાર્થ છે તેવું કહેવામાં આવે, પોઝિટિવ ચાર્જને કારણે. બરાબર, આ એક એક્સ્ટ્રા એક્ઝામ્પલ છે, ચોપડીનો નથી પણ ગણાવડાવું છું, ધ્યાન આપો. પ્રશ્ન એવો છે કે ટાઇટેનિયમની એક ખનિજમાં ટાઇટેનિયમ, કેલ્શિયમ અને ઓક્સિજન છે. બરાબર, એટલે તત્વો કયા કયા છે, એક ટાઇટેનિયમ છે, ત્યાર પછી છે ઓક્સિજન અને ત્યારબાદ છે મારી પાસે કેલ્શિયમ. આ 3 તત્વો મારી પાસે છે. સી એ ખૂણા ઉપર છે, આ ક્યાં છે, ખૂણા ઉપર. ખૂણા પર હોય તો ખૂણાની સંખ્યા કેટલી હોય, 8, તો દરેકનો ફાળો 1/8, તો 8 × 1/8 = 1, તો સી એ ની કિંમત થાય 1, તો તેમાં સી એ ની કિંમત 1 બને. એ જ પ્રમાણે ઓક્સિજન ધાર ઉપર છે, બરાબર, તો ઓક્સિજન ધાર ઉપર ધારની સંખ્યા કેટલી આવે, 12, તો ટોટલ ધારની સંખ્યા 12. દરેક ધારનો ફાળો કેટલો, 1/4, એટલે × 1/4 = 3. તો આપણું જે સંયોજન છે એમાં કેલ્શિયમની સંખ્યા 1 છે, ઓક્સિજનની સંખ્યા 3 છે. ત્યાર પછી છે ટાઇટેનિયમ, ટાઇટેનિયમ ઘનના કેન્દ્રમાં છે, તો આ જે ટાઇટેનિયમ છે એ ઘનના કેન્દ્રમાં છે. જો તે ઘનના કેન્દ્રમાં હોય તો તેનો ફાળો કેટલો હોય, 1 હોય, માટે તેની સંખ્યા બરાબર 1 છે. તો સૂત્ર શું બને, ધેરફોર Ti એક વાર, એટલે 1 લખતો નથી, Ca કેટલી વાર, 1 વાર, એટલે કે મેં Ca 1 વાર, અને ઓક્સિજન કેટલા છે, 3 વાર,
એટલે ઓક્સિજન ઓ 3 વાર આવું આપણને આપેલું છે. હવે તમને પૂછ્યું છે ટાઇટેનિયમ નો ઓક્સિડેશન આંક શોધો, એટલે Ti નો ઓક્સિડેશન આંક કેટલો, તો લખીશું આ રીતે ટાઇટેનિયમ અથવા ટાઇટેનિયમ પ્લસ કેલ્શિયમ વત્તા 3 કૌંસમાં ઓક્સિજન ઓક્સિજન બરાબર કુલ બરાબર કુલ ઓક્સિડેશન આંક બરાબર Ti નો ઓક્સિડેશન આંક ગણવાનો છે તો Ti એમને મૂકી રાખો વત્તા કેલ્શિયમ કેલ્શિયમ નો ઓક્સિડેશન આંક કેટલો પ્લસ 2 બરાબર. તો તમારા મનમાં થાય કે સાહેબ એવું કેવી રીતે કે Ca નો ઓક્સિડેશન આંક પ્લસ 2, તો કેલ્શિયમ Be Mg Ca Ba Sr આ દરેક નો ઓક્સિડેશન આંક પ્લસ 2 જ હોય. આવર્ત કોષ્ટકમાં સમૂહ નંબર 2 સમૂહ નંબર 2 ના તત્વો જે છે એનો ઓક્સિડેશન આંક પ્લસ 2 જ આવે. એ તમારો ઓક્સિડેશન આંક પ્લસ 2 વત્તા 3 ઓક્સિજન ઓક્સિડેશન આંક માઇનસ 2 કુલ ઓક્સિડેશન આંક. કુલ ઓક્સિડેશન આંક એટલે શું? અહીંયા જે આપેલું હોય તે અહીંયા કંઈ આપેલું નથી, કંઈ નથી આપ્યું, માટે તેનો ઓક્સિડેશન આંક કેટલો કહેવાય? 0. એટલે અહીંયા મૂકી દો 0. તો ધેરફોર Ti પ્લસ 2 માઇનસ 6 ઇઝ ઇક્વલ ટુ 0. ધેરફોર Ti ઇઝ ઇક્વલ ટુ પ્લસ 4. તો ટાઇટેનિયમનો ઓક્સિડેશન આંક પ્લસ 4 થાય એવું કહેવાય. નોંધ કરી લો.